હેલો દોસ્તો, આજે આપણે આ વિડીયોમાં ભણીશું કે આપણે શ્વાસ કેવી રીતે લઈએ છીએ. તો સામાન્યપણે આપણે નાસિકા છિદ્ર દ્વારા શ્વાસ લઈએ છીએ. જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે હવા આપણા નાસિકા છિદ્રમાં થઈને નાસિકા કોટરમાં જાય છે. નાસિકા કોટરમાંથી હવા શ્વાસનળી દ્વારા ફેફસામાં પહોંચે છે. ફેફસા ઉરસ ગુહામાં આવેલા હોય છે. આ ગુહા બંને બાજુએથી પાસળીઓ દ્વારા ઘેરાયેલી હોય છે. એક મોટા પડદા જેવી રચના જેને ઉરોદર પટલ કહે છે તે ઉરસ ગુહાના તળિયે આવેલી હોય છે. શ્વાસ ઉચ્છ્વાસમાં ઉરોદર પટલ અને છાતીના પિંજરાનું હલનચલન સંકળાયેલું હોય છે. શ્વાસ દરમિયાન પાસળી ઉપર તરફ અને બહાર તરફ નીકળે છે અને ઉરોદર પટલ નીચે જાય છે. આ હલનચલન આપણી ઉરસ ગુહાના અવકાશમાં વધારો કરે છે અને હવા ફેફસાની અંદરની તરફ જાય છે. ફેફસા હવાથી ભરાઈ જાય છે. આમ ઉચ્છ્વાસ દરમિયાન પાસળીઓ નીચેની તરફ અને અંદરની તરફ જાય છે, જ્યારે ઉરોદર પટલ પોતાના મૂળ સ્થાન સુધી ઉપર તરફ ખસે છે, જેથી ઉરસ ગુહાનું કદ ઘટે છે. હવા ફેફસાની બહારની તરફ આવે છે. આપણા શરીરમાં આ હલનચલન ખૂબ જ સરળતાથી અનુભવી શકાય છે. તો હવે તમે ઊંડો શ્વાસ લો અને તમારી હથેળીને પેટ ઉપર રાખો. પેટનું હલનચલન અનુભવો. તમને શું જોવા મળ્યું? તો શ્વાસ ઉચ્છ્વાસ દરમિયાન છાતીના અને પેટના કદમાં ફેરફાર થાય છે. તો આ શીખ્યા પછી હવે આપણે શીખીશું કે શ્વસન દરમિયાન આપણે શું બહાર કાઢીએ છીએ. તો તમે જાણો છો કે આપણે ઉચ્છ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ બહાર કાઢીએ છીએ. તો શું આપણે માત્ર કાર્બન ડાયોક્સાઇડ જ બહાર કાઢીએ છીએ કે સાથે બીજા વાયુઓ પણ હોય છે? તો તમે જોયું હોય છે કે જ્યારે આપણે કાચ ઉપર ઉચ્છ્વાસ કાઢીએ તો કાચની સપાટી પર બાષ્પનું એક સ્તર જોવા મળે છે. તો આમ આપણા ઉચ્છ્વાસમાં હવાની હાજરીમાં 16.4% ઓક્સિજન અને 4.4% કાર્બન ડાયોક્સાઇડની હાજરી જોવા મળે છે. તો આટલું ભણ્યા પછી તમને પણ પ્રશ્ન થતો હશે કે શું અન્ય પ્રાણીમાં પણ ઉચ્છ્વાસની ક્રિયા આપણા જેવી હશે? હવે પછીના નેક્સ્ટ ટોપિકમાં ભણશું કે અન્ય પ્રાણીમાં ઉચ્છ્વાસની ક્રિયા.